નમસ્કાર, સૌરાષ્ટ્ર ક્રાંતિમાં આપનું સ્વાગત છે. ગઈકાલે અમદાવાદ ખાતે કેશવનગરની અંદર એમ કહેવાય કે 150 ઉપરના ઘરો વગર નોટિસે કોર્પોરેશન દ્વારા પાડી નાખવામાં આવ્યા, જેને કારણે 700 ઉપરના લોકો ઘરવિહોણા થઈ ગયા અને રોડ ઉપર રહેવા માટે મજબૂર થઈ ગયા. આ લોકો અને સાથે સાથે ઠાકોર સમાજના અગ્રણીઓ અમદાવાદ કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા અને કલેક્ટરશ્રીને રજૂઆત કરી હતી. પોતાના ઘર શા માટે તોડી નાખવામાં આવ્યા, કેમ નોટિસ ન આપવામાં આવી, આવા અનેક પ્રશ્નો સાથે તેઓ કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા. શું કહે છે ઠાકોર સમાજના અગ્રણીઓ તેમજ ઘર વિહોણા લોકો, જોઈએ આ વિડીયોની અંદર. તેમની પડખે ઉભો છે અને અમને ન્યાય મળે એ હેતુ સર અમે શાંતિ રીતે ધરણા પર બેઠેલા છીએ. શાંતિપૂર્ણ ધારણા પર બેઠેલા છીએ. અમારી સરકાર સામે એક જ વિનંતી છે કે જ્યાં મકાન હતા ત્યાં મકાને અમારી સમાજને મળે તે અમારી માંગણી છે. ગાંધીજીના માર્ગે અમે આંદોલન કરીશું અને સાચો ઠાકોર એ જ કહેવાય. જયારે ઠાકોર સમાજની જરૂર પડે છે એ જ સાચો ઠાકોર. Thank you.